Hello everyone, good morning and welcome to the lecture of Corporate Accounting and Practices. This is session 3.7, Amalgamation of Companies. આપણે ત્રણ ક્વેશ્ચન્સ પૂરા કર્યા અને હવે ધીમે ધીમે તમને એટલો ખ્યાલ આવી ગયો હોય કે amalgamation બે કંપની જોઈન્ટ થાય, two old companies get merged, closed down, and new company is created. So, in the context of amalgamation, you need to transfer assets and liabilities from old companies to the new company. That is called net assets. In exchange of assets and liabilities, new company will pay in the form of equity shares and cash. That is purchase consideration. And the difference between purchase consideration and net assets is called either goodwill or capital reserve. જૂની બે કંપની બંધ થાય છે. For closing the old companies, we have to open 4 accounts: realization account, equity shareholders account, new company account, and cash account. In the books of new companies, it will pass the journal entries and prepare the new balance sheet after amalgamation, right? આટલું આખું હોય છે એનું અકાઉન્ટિંગ એક્સરસાઇઝ. અને આગળના ત્રણેય સમમાં આપણે એ કઈ રીતે થાય છે આખી અકાઉન્ટિંગ એક્સરસાઇઝ એ જોઈ છે. આજે ફોર્થ એક્ઝામ્પલનો વારો છે. એટલે મેં લાસ્ટ સેશનમાં કહ્યું હતું કે પોસિબલી today's sum is not available in the book, but I searched and finally મેં એવો સમ ગોતી કાઢ્યો છે કે જે બુકમાં જ છે. તમારી બુકમાં જ છે એટલે તમે બુક ઓપન કરો અને હું પેજ નંબર અને ક્વેશ્ચન નંબર આપું છું એ એના ઉપર આવો. પેજ નંબર 121 ઉપર ક્વેશ્ચન નંબર 6 આપેલો છે. 121 ક્વેશ્ચન નંબર 6 એના ઉપર આવો. Here it is. Got it? જો ત્યાં આગળ બેલેન્સ શીટ આપેલા છે બે, મનીષ લિમિટેડ અને જીતેન લિમિટેડ, રાઈટ? અને બેલેન્સ શીટ બે આપેલા છે, અસેટ્સ, લાયબિલિટીઝ, ઇક્વિટી, રિઝર્વ્સ, એવરીથિંગ ઇઝ ધેર. અને એની નીચે તમને એમેલ્ગેમેશનની કન્ડિશન્સ આપેલી છે કે ન્યૂ કંપની શું શું આપે છે, શું લે છે, એ બધું, રાઈટ? આપણે શું કરવાનું છે, પાછળના પેજ ઉપર આપેલું છે, prepare necessary ledger accounts to close the books of Manish and Jiten and balance sheet of new company. એટલે સ્ટેપ નંબર 4 આપેલું છે, નેસેસરી અકાઉન્ટ્સ બનાવવાના છે. પછી સ્ટેપ નંબર 5 નથી પૂછેલું, જર્નલ એન્ટ્રીઝ નથી પૂછી, પાછું સ્ટેપ નંબર 6 પૂછેલું છે. જો બહુ ઓડ કોમ્બિનેશન છે. આપણે એવું સમજતા હતા કે સ્ટેપ નંબર 1 2 3 4 આવે અથવા તો 1 2 3 અને 5 6 આવે. આ વખતે એને અલગ કોમ્બિનેશન કરેલું છે. 4 નંબરનું સ્ટેપ એટલે નેસેસરી અકાઉન્ટ્સ પૂછેલું છે. સ્ટેપ નંબર 5 જર્નલ એન્ટ્રીઝનું પૂછેલું નથી. પાછું સ્ટેપ નંબર 6 બેલેન્સ શીટ બનાવવાનું છે.
જ્યારે જ્યારે બેલેન્સ શીટ બનાવવાનું હોય, જે ક્વેશ્ચનમાં બેલેન્સ શીટ બનાવવાનું પૂછે એ ક્વેશ્ચનમાં તમારે નેટ અસેટ્સ, પરચેસ કન્સિડરેશન ને ગુડવિલ આ 3 સ્ટેપ કમ્પલસરી કેલ્ક્યુલેટ કરવા જ પડે. કારણ છે કે બેલેન્સ શીટમાં ગુડવિલ મૂકવી કે કેપિટલ રિઝર્વ તો જ ખબર પડે કે જો આપણે સ્ટેપ નંબર 1 નેટ અસેટ્સ કરેલું હોય. સો ઇટ ઇઝ અ થમ્સ રૂલ. બરાબર, એ રૂલ જ છે કે જો બેલેન્સ શીટ પૂછેલું હોય તો તમારે નેટ અસેટનું કેલ્ક્યુલેશન કરવું જ પડે. નેટ અસેટ કેલ્ક્યુલેટ થઈ જાય પછી પરચેસ કન્સિડરેશન કેલ્ક્યુલેટ થાય અને પછી ગુડવિલ ઓર કેપિટલ રિઝર્વ વોટેવર એ કેલ્ક્યુલેટ કરવાનું થાય. એટલે આ વખતે આપણે પહેલા 3 સ્ટેપ આપીશું: નેટ અસેટ્સ, પરચેસ કન્સિડરેશન, ગુડવિલ ઓર કેપિટલ રિઝર્વ. પછી આપણે નેસેસરી અકાઉન્ટ્સ બનાવશું. એ પાછું બેયમાં બનાવવાના છે, મનીષમાંય બનાવવાના છે અને જીતેનમાંય બનાવવાના છે. આપણા ગઈકાલના લેક્ચરમાં બી આપણે એ અકાઉન્ટ બનાવેલા જ હતા. બરાબર, એ જ રીતે આજે બનાવશું ફરીથી અને ન્યૂ કંપનીનું બેલેન્સ શીટ પણ બનાવવાનું છે. આટલું કામ કરવાનું છે. સો ઇટ ઇઝ અ વેરી લેન્ધી સમ, ઓફ કોર્સ, લોટ ઓફ કેલ્ક્યુલેશન્સ. પણ બધા કેલ્ક્યુલેશન્સ જે છે એ હવે ફેમિલિયર જ છે, કંઈ નવા પોઈન્ટ નથી. આ ચેપ્ટરમાં આવા જ સમ આવે છે. બરાબર, બીજું કહી દઉં, ખાસ યાદ રાખજો કે એમેલગેમેશન આના પછીનું જે ચેપ્ટર આવશે એબ્સોર્પ્શન, એમાંય સેમ ટાઈપ ઓફ સમ્સ જ હશે. એમાંય આ જ બધા સ્ટેપ્સ આવશે. નેટ અસેટ્સ આવશે, પરચેસ કન્સિડરેશન, ગુડવિલ, કેપિટલ રિઝર્વ, necessary accounts in the books of old companies, પછી journal entries in the books of new company and the balance sheet of new company. બરાબર, તો જે એક્સરસાઇઝ આપણે એમેલગેમેશનમાં કરીએ છીએ સેમ ટુ સેમ એક્સરસાઇઝ એબ્સોર્પ્શનમાં કરવાની હશે. ફેર એટલો જ હશે કે અહીંયા આપણે 2 કંપની બંધ થાય અને એક નવી કંપની બને. એબ્સોર્પ્શનમાં એક કંપની બંધ થાય, એક કંપની ચાલુ રહે. બરાબર, એ રીતે 2 કંપની હોય. એબ્સોર્પ્શનનું ચેપ્ટર આના પછી જ્યારે આવશે ને ત્યારે હું તમને એ ડિટેલમાં એક્સપ્લેન કરીશ. પણ 2 ચેપ્ટરના સમ એક સરખા જ છે. એટલે એ રીતે જોવા જાવ તો આની આ એક્સરસાઇઝ હજી નેક્સ્ટ ચેપ્ટરમાં આપણે કન્ટિન્યુ જ કરવાના છીએ. As far as the chapter of amalgamation is concerned, this is going to be the last example of the chapter. બરાબર, આ 4 એક્ઝામ્પલ જે મેં તમને આ ચોથો સમ આજે આપણે કરીએ છીએ એ સહિતના ટોટલ 4 સમ્સ એમેલગેમેશન માટે ઇનફ છે. કારણ કે હજી આગળ એબ્સોર્પ્શનમાં સેમ ટુ સેમ સમ્સ જ આવવાના છે. એટલે આની આ પ્રેક્ટિસ હજી ચાલુ જ રહેશે. તો બેટર છે ને કે આપણે ચેપ્ટર ચેન્જ કરી નાખીએ. બરાબર છે, અને સમ્સ પાછા આના રિપીટ જ થવાના. રિપીટ ઇન ધ સેન્સ આપણે એબ્સોર્પ્શનના ચેપ્ટરમાંથી ક્વેશ્ચન્સ લેશું, પણ સ્ટેપ્સ જે છે એ બધા એઝ ઇટ ઇઝ જ રહેવાના છે. એટલે આપણે ચેપ્ટર આ સમ પૂરો થાય બરાબર પછી ચેન્જ કરી નાખશું. હવે આ સમ જે છે એ એક સિંગલ સેશનમાં થાય એમ નથી. બરાબર, કારણ કે આપણે 5 સ્ટેપ કરવાના થશે આ વખતે. એટલે તો આજના આ સેશનમાં આપણે પહેલા 3 સ્ટેપ્સ જે છે નેટ અસેટ્સ, પરચેસ કન્સિડરેશન અને ગુડવિલ ઓર કેપિટલ રિઝર્વ જે હોય તે એ પહેલા 3 સ્ટેપ કરી નાખશું. નેક્સ્ટ સેશન જે આવશે 3.8 એમાં આપણે નેસેસરી અકાઉન્ટ્સ પ્રિપેર કરીશું અને બેલેન્સ શીટ કરીશું. રાઈટ, પોસિબલી બેલેન્સ શીટ થઈ જ જશે નેક્સ્ટ સેશનમાં. જો નહીં થાય તો પછી વધુ એક સેશનમાં બેલેન્સ શીટ પ્રિપેર કરી લઈશું. રાઈટ, તો આટલા ડિસ્કશન પછી હવે આપણે પાર્ટ 1 ઓફ ધ ક્વેશ્ચન નંબર 6 એ આપણે સ્ટાર્ટ કરીએ. સ્ટેપ નંબર 1 નું હેડિંગ આપો કેલ્ક્યુલેશન ઓફ નેટ અસેટ્સ. એમાં આપણે 2 નામ આપી દઈએ, પર્ટિક્યુલર્સ જીતેન લિમિટેડ અને સોરી પહેલું નામ જે છે એ મનીષનું છે. રાઈટ, મનીષ લિમિટેડ એન્ડ જીતેન લિમિટેડ.
કઈ કઈ અસેટ્સ ટ્રાન્સફર થાય છે ન્યૂ કંપનીમાં અને કઈ કઈ લાયબિલિટીઝ ન્યૂ કંપનીમાં ટ્રાન્સફર થાય છે, બરાબર, એ ક્વેશ્ચનમાં જોઈ લો. તમે બુક હાથમાં જ રાખજો. ક્વેશ્ચનમાં નીચે જે કન્ડિશન આપી છે એમાં કન્ડિશન નંબર 3 એ રીડ કરો. ન્યૂ કંપની ઇઝ ટુ ટેક ઓવર tangible real assets and liabilities of both the companies at book value. Tangible assets જે કોઈ હોય અને liabilities એ લઈ લે છે. તમને ખબર જ છે કે બેલેન્સ શીટમાં જે ગુડવિલ આપેલી હોય એ કોઈ દી ન્યૂ કંપનીમાં ટ્રાન્સફર ન થાય. એ સિવાયની જે કોઈ અસેટ્સ હોય એ જ ન્યૂ કંપની લે ઓલવેઝ. તો ગુડવિલને આપણે સ્કીપ કરીએ and we will start from land, right? Let us begin. Land 5 lakh, 4 lakh. Next is building 4 lakh, 5 lakh 85,000. Then comes furniture. Furniture Manish Limited માં છે ખાલી 3,60,000 અને જીતેન લિમિટેડ માં કંઈ છે નહીં, ડેશ કરી દઈ. We have debtors coming next. Debtors કેટલા છે? Debtors જો 5 lakh, 1 lakh. No, not that way. 1 lakh. અને એક હજી કેશ. કેશ છે 4 lakh and 70,000. આટલી અસેટ્સ ટ્રાન્સફર થાય છે. અસેટ્સનો ટોટલ કરીએ બેયનો. For Manish Limited it is 21,60,000 and for Jiten Limited it is 11,55,000. Now we have to transfer the liabilities. Come to the liability side of the balance sheet. Liabilities ma, there are two liabilities that I can see. The one is debenture, another is creditors, right? Debenture માં બેયમાં એડજસ્ટમેન્ટ છે જો, એટલે ડિબેન્ચર માં એડજસ્ટમેન્ટ સાથે જ આપણે એન્ટ્રી કરીશું. ડિબેન્ચર એ ટ્રાન્સફર તો થશે જ, ક્રેડિટર્સ બી ટ્રાન્સફર થશે. પહેલા ક્રેડિટર્સ તો મૂકી દે એઝ ઇટ ઇઝ, રાઈટ? ક્રેડિટર્સ for the first company Manish Limited is 1,70,000. For the second company it is 25,000. હવે ડિબેન્ચર્સ લઈ લઈએ. ડિબેન્ચર્સમાં અમાઉન્ટ ચેન્જ કરવાની છે. જો ડિબેન્ચર્સ ઓલ્ડ ડિબેન્ચર્સ એમાં મનીષ લિમિટેડમાં 12% ડિબેન્ચર્સ 3 લાખના આપેલા છે અને જીતેન લિમિટેડ છે એમાં 10% ડિબેન્ચર્સ 2 લાખના આપેલા છે. એટલે આપણે પહેલા એમ થાય કે અહીંયા 3 લાખ અને 2 લાખ મૂકી દઈએ, પણ તમને ખબર જ છે ડિબેન્ચરમાં મોટાભાગે અમાઉન્ટ ચેન્જ થતી જ હોય છે અને થાય જ છે. કન્ડિશન નંબર 4 વાંચો. કન્ડિશન નંબર 4, debenture of Manish Limited were converted into number of 9% debentures of new company so as they get same interest.
સેમ ઇન્ટરેસ્ટ એટલે શું થયું કે ઓલ્ડ ડિબેન્ચર્સ જે હતા મનીષ લિમિટેડના 12% હતા. 12% પ્રમાણે જેટલું ઇન્ટરેસ્ટ એને મળતું હતું એટલું જ ઇન્ટરેસ્ટ ન્યૂ કંપનીમાં પણ મળતું રહેશે, પણ ઇન્ટરેસ્ટનો રેટ 9% થઈ જશે. From 12%, the interest rate will be reduced to 9%, but the amount of interest must remain the same. એ કઈ રીતે થાય? બરાબર, તો જોઈએ. જો અહીંયા નેટ અસેટ્સના કેલ્ક્યુલેશનની નીચે જ હું હેડિંગ આપું છું, ડિબેન્ચર્સ ઓફ મનીષ લિમિટેડ. એ કઈ રીતે થાય એ હું તમને બતાવું છું. જો અત્યારે કેટલું ઇન્ટરેસ્ટ મળે છે? ઓલ્ડ ઇન્ટરેસ્ટ, ઓલ્ડ ડિબેન્ચર્સ છે એના 3 લાખ, 3 લાખ ઉપર એને 12% ઇન્ટરેસ્ટ મળે છે. તો 3 લાખના 12% કરો એટલે એને 36,000 ઇન્ટરેસ્ટ મળે છે, રાઈટ? તો ન્યૂ કંપનીમાં પણ 36,000 નું જ ઇન્ટરેસ્ટ એને મળવું જોઈએ, પણ ડિબેન્ચરનો રેટ ઘટી જાય છે, 9% થઈ જાય છે. તો જોઈએ 9% પ્રમાણે કેટલાના ડિબેન્ચર આપવા પડે. તો કે જો ઇન્ટરેસ્ટ 9 હોય, 9% એટલે 9, તો ડિબેન્ચરની અમાઉન્ટ 100, બરાબર? તો ઇન્ટરેસ્ટની અમાઉન્ટ 36,000 થાય. તો 36,000 એને કેટલાના ડિબેન્ચર આપવા પડે? કરો. જો 9% ઇન્ટરેસ્ટ જોતું હોય તો 100 ઉપર ગણાય, તો 36,000 નું ઇન્ટરેસ્ટ ગણવું હોય તો કેટલા ઉપર ગણાય? 36,000 into 100 upon 9 કરો એટલે ડિબેન્ચરની અમાઉન્ટ આવશે 4 લાખ. ઇન શોર્ટ, મનીષ લિમિટેડ જે છે એના ડિબેન્ચર 3 લાખના આપેલા છે, એને કન્વર્ટ કેટલામાં કરી નાખશું? 4 લાખ. અને અહીંયા આપણે ડિબેન્ચરની અમાઉન્ટ જે મૂકશું ટેબલમાં, 3 લાખ નહીં મૂકીએ, પણ કેટલી મૂકશું? 4 લાખ. તમે 4 લાખ ઉપર 9% કરો તો પાછા 36,000 જ આવશે. એટલે સેમ ઇન્ટરેસ્ટ થઈ ગયું, પ્રિન્સિપલ અમાઉન્ટ વધી ગઈ. આવી રીતે સેમ ઇન્ટરેસ્ટ મેન્ટેન થઈ જાય. આવું જ સેકન્ડ કેસમાં થાય છે, જીતેન લિમિટેડ. એટલે એના માટે પણ ડિબેન્ચર ફાઇન્ડ કરીએ. ફરીથી ડિબેન્ચર્સ ઓફ જીતેન લિમિટેડ એવું હેડિંગ આપીએ. પહેલા એનું ઓલ્ડ ઇન્ટરેસ્ટ અને એની કન્ડિશન જોઈ લઈએ. પહેલા જો જીતેન લિમિટેડના 10% ડિબેન્ચર્સ છે ઉપર બેલેન્સ શીટમાં, 10% ડિબેન્ચર્સ અને અમાઉન્ટ છે એની 2 લાખ. એટલે એનું ઇન્ટરેસ્ટ કેટલું થાય? ઓલ્ડ ઇન્ટરેસ્ટ is equal to 2 lakh into 10%. So that will amount to 20,000. આ જૂનું ઇન્ટરેસ્ટ થયું 10% પ્રમાણે. હવે તમે કન્ડિશન નંબર 5 રીડ કરો. Debentures of Jiten Limited were converted into number of 5% debentures of new company so as they get same interest. 10% પ્રમાણે 20,000 નું ઇન્ટરેસ્ટ મળે છે. હવે ઇન્ટરેસ્ટ રેટ ઘટીને 5% કરી નાખવાનો છે, પણ ઇન્ટરેસ્ટની અમાઉન્ટ 20,000 એઝ ઇટ ઇઝ રહેવી જોઈએ. તો જેમ ઉપર કરેલું છે હમણાં એ જ રીતે આપણે અહીંયા બી કરીએ. 5 એ 100, તો આપણે કેટલું ઇન્ટરેસ્ટ જોઈએ છે? 20,000. 20,000 એ કેટલાના ડિબેન્ચર આપવા પડે? તો એની અમાઉન્ટ જે છે એ પણ આવે છે 4 લાખ. 4 લાખ ઉપર 5% કરો તો પાછા 20,000 થઈ જશે. ઇન શોર્ટ, જૂના ડિબેન્ચર 2 લાખ છે, એ 2 લાખની સામે એને પણ કેટલાના ડિબેન્ચર આપવા પડશે? 4 લાખ. એટલે અહીંયા ટેબલમાં પણ આપણે એમ જ કરશું, 2 લાખ નહીં લખીએ, પણ કેટલા લખશું? 4 લાખ. બેયને 4 લાખના ડિબેન્ચર આપવાના થશે. તો જો ડિબેન્ચરનો આ બહુ ઇમ્પોર્ટન્ટ કહી શકાય એવો એડજસ્ટમેન્ટ હતો.
જૂનો રેટ જે છે એ ઘટી જાય છે. પહેલા કેસમાં 12% માંથી 9% થઈ જાય છે, પણ ઇન્ટરેસ્ટ સેમ રહેવું જોઈએ. સેકન્ડ કેસમાં 10% માંથી 5% થઈ જાય છે. સ્ટીલ ધ ઇન્ટરેસ્ટ રિમેઇન્સ સેમ, પ્રિન્સિપલ અમાઉન્ટ વધી જાય છે. તો એ જે ન્યૂ અમાઉન્ટ આવે ડિબેન્ચરની એ આપણે અહીંયા નેટ અસેટ્સમાં મૂકવાની થાય. જૂની જે અમાઉન્ટ બેલેન્સ શીટમાં આપેલી છે એ અહીંયા આગળ મૂકવાની થાય નહીં. ગેટિંગ ધેટ? બે જ લાયબિલિટી હતી બેલેન્સ શીટમાં, ક્રેડિટર્સ એન્ડ ડિબેન્ચર્સ. એ અહીંયા પૂરી થઈ. એટલે હવે આપણે એનો ટોટલ કરીએ તો પહેલામાં આવે છે 5,70,000 અને સેકન્ડનો ટોટલ આવે છે 4,25,000. હવે તમે અસેટ્સમાંથી લાયબિલિટીઝનો ટોટલ લેસ કરો just to arrive at net assets. So net assets for Manish Limited is determined to be 15,90,000 and for Jiten Limited it is 7,30,000. 7,30,000. Getting this, all of you? I'm just darkening so that you can see it. This is the calculation of net assets. ડિબેન્ચરનો પોઈન્ટ ખાસ ધ્યાનમાં રાખજો. This is the first learning point of this particular example. Now we are moving to the calculation of purchase consideration, and you have to provide the heading of step number 2, calculation of purchase consideration. એમાં પહેલું જે છે એ આવશે for Manish Limited, 2 columns, particulars and rupees. હવે જુઓ ક્વેશ્ચનમાં કન્ડિશન્સમાં મનીષ લિમિટેડને શું આપવાનું છે. કન્ડિશન નંબર 1 જ છે. જો quite an easy condition to issue 7 shares each of 10 rupees in exchange of 5 shares of Manish and cash 30,000. બે વસ્તુ આપે છે, ઇક્વિટી શેર્સ આપે છે અને કેશ આપે છે. રેશિયો શું છે? ન્યૂ 7 shares against old 5 shares. તો પહેલું જ આપણે આપીએ ઇક્વિટી શેર્સ. જૂના ઇક્વિટી શેર્સ કેટલા? તો બેલેન્સ શીટમાં હોય. જુઓ મનીષ લિમિટેડની ઇક્વિટી શેર કેપિટલ જે છે આપેલી છે તમને 5 લાખ, સોરી 15 લાખ આપેલી છે અને 10 રૂપીસનો શેર છે, રાઈટ? સો that should be 15 lakh divided by 10 crore, એટલે number of shares આવશે 1,50,000 into 7 new shares upon 5 old shares. new shares ઉપર આવે, old shares upon માં આવે. હવે તમને ખબર જ છે. અને એક શેર 10 રૂપીસનો છે એટલે into 10 કરી નાખીએ. So the amount so calculated should be 21 lakh. 21 lakh પ્લસ આપણે કેશ આપીએ છીએ. કેશ જે છે 30,000 ની આપીએ છીએ એવું લખેલું છે, તો 30,000. So thereby the purchase consideration for Manish Limited is finally calculated, that is 21,30,000. Very easy kind of calculation is there. પ્રેફરન્સ શેર તો છે જ નહીં એટલે એ કંઈ લેવાનું છે નહીં. તો આ રીતે મનીષ લિમિટેડનું પરચેસ કન્સિડરેશન ફાઇન્ડ કર્યું. પછી હવે આપણે સેકન્ડ કંપની
જીતેન લિમિટેડનું પરચેસ કન્સિડરેશન કેલ્ક્યુલેટ કરીએ. ચલો ફરીથી બે કોલમ બનાવીએ. પર્ટિક્યુલર્સ એન્ડ રૂપીસ. બરાબર છે. અહીંયા વાંચો જીતેન લિમિટેડની કન્ડિશન શું છે એ. એમાં પણ ઇક્વિટી શેર અને કેશ દેખાય છે. Condition number 2, to issue 2 shares of new company in exchange of 4 shares of Jiten Limited. Right? Equity shares. જૂના equity shares જુઓ 10 લાખની capital છે divided by 10 કરો એટલે that will be 1 lakh into 2 new shares એટલે 2 upon 4 old shares upon 4 into 10 rupees each. Premium કે કઈ છે નહીં. What is the calculation of this? It should be 5 lakh. 5 lakh આપે છે equity ના અને પ્લસ કેશ પણ આપે છે. જો કેશ આપી છે 8,000 rupees in the form of cash. So thereby the total purchase consideration for Jiten Limited 5 lakh 8,000. 5 lakh 8,000. આ રીતે આપણે બે કંપનીના પરચેસ કન્સિડરેશન જે છે એ ફાઇન્ડ કરી લીધા. We will compare net assets and purchase consideration. Purchase consideration જો વધારે હોય તો goodwill હોય અને purchase consideration ઓછું હોય તો capital reserve હોય. You know that. ફર્સ્ટ કેસમાં જો મનીષ લિમિટેડની પરચેસ કન્સિડરેશન 21,30,000 છે. અગેન્સ્ટ ધેટ net assets are 15,90,000. So that means Manish Limited is having goodwill. આપણે સ્ટેપ નંબર 3 આપવાનું છે. goodwill એમાં બ્રેકેટમાં આપી દે Manish Limited is equal to PC minus NA. PCNA શું છે હવે તમને ખબર જ છે કે કહેવાની જરૂર નથી. Purchase consideration for Manish we just calculated 21,30,000 minus NA for Manish Limited or net assets 15,90,000. આ બેનો ડિફરન્સ લ્યો ચલો એટલે બેની જે ગુડવિલ છે એ આપણને મળશે. It should be 5,40,000. ફર્સ્ટ કંપનીમાં ગુડવિલ આવે છે 5,40,000. એવી જ રીતે જતીન લિમિટેડમાં જુઓ તો નેટ અસેટ્સ એની 7,30,000 હતી સ્ટેપ નંબર 1માં. એની સામે એનું પરચેસ કન્સિડરેશન 5,08,000 છે. સો પરચેસ કન્સિડરેશન ઇઝ લેસ. So that means there is a capital reserve. એટલે સેકન્ડ માટે આપી દે capital reserve જતીન લિમિટેડ NA minus PC. NA minus PC, right? Net assets are 7,30,000 minus 5,08,000. એ કરો એટલે કેપિટલ રિઝર્વ આવશે
22,000. 2,22,000. That is the capital reserve for the second company. ગુડવિલ અને કેપિટલ રિઝર્વ ડાયરેક્ટ આપણે બેલેન્સ શીટમાં મૂકવાના થાય. બરાબર, જ્યારે આપણે ન્યૂ કંપનીનું બેલેન્સ શીટ બનાવીશું ત્યારે આપણે ગુડવિલ અને કેપિટલ રિઝર્વને અસેટ સાઈડ મૂકીએ છીએ અને ગુડવિલમાંથી કેપિટલ રિઝર્વ માઇનસ કરીએ છીએ. આપણે જોયું હતું ક્વેશ્ચન નંબર 2 જ્યારે લીધો હતો ત્યારે એ જોયું હતું, રાઈટ? તો આ રીતે આપણે 3 સ્ટેપ જોઈ લીધા. આજનું કામ અહીંયા પૂરું. 3 સ્ટેપ બરાબર લર્ન કરી લેજો. રિવિઝન સમ છે માનીને જ કરી લેજો, બરાબર છે? કારણ કે આ સમ પછી આપણે ચેપ્ટર ચેન્જ કરવાના છીએ અને એબ્સોર્પ્શનના ચેપ્ટરમાં જવાના છીએ. જોકે મેં તમને વાત કરી એ પ્રમાણે આપણે આ ચેપ્ટરમાં જે કેલ્ક્યુલેશન કર્યા છે એ જ બધા કેલ્ક્યુલેશન અને અકાઉન્ટ્સ આપણે નેક્સ્ટ ચેપ્ટર એબ્સોર્પ્શનનું લેશું એમાં પણ ફરીથી રિપીટ કરવાના છીએ. સો again it will be just a repetition, nothing else. Next session જે છે that will be session number 3.8. એમાં આપણે હવે અકાઉન્ટ્સ બનાવશું. મનીષ લિમિટેડ અને જીતેન લિમિટેડ માટે 4 અકાઉન્ટ બનાવવાના થશે. રિયલાઇઝેશન અકાઉન્ટ, ઇક્વિટી શેર હોલ્ડર્સ અકાઉન્ટ, then we will have ન્યૂ કંપની અકાઉન્ટ. ન્યૂ કંપનીનું નેમ અહીં આપેલું છે, મંજીત લિમિટેડ ઇઝ ધ ન્યૂ કંપની. એનું અકાઉન્ટ બનાવીશું અને કેશ બેંક અકાઉન્ટ બનાવીશું, બરાબર? ત્યાર પછી જો લેક્ચર બહુ લાંબો નહીં થઈ જતો હોય તો બેલેન્સ શીટ ભેગું બનાવી નાખશું, બરાબર છે? નહીતર બેલેન્સ શીટ માટે અલગથી આપણે સેશન રાખી દઈશું. ફાઇન. સો today's session comes to the end and I will see you again in the next lecture. Till then, goodbye.